મારું નામ વનરાજસિંહ છે. બરાબર. મારા બા છે ને બાને થોડા આમ તો જોવા જઈએ તો અમુક વર્ષોથી નાની નાની તકલીફો હતી અને એની સેમ પેટર્નની તકલીફો વારંવાર થતી. એમની ફરિયાદ રહેતી થોડા ટાઈમે કે પીઠમાં દુખાવો થવો, પછી ઘણી વખત કે પીઠની અંદર સોજા આવી જવા, ઘણી વખત શું છે પગમાં પણ સોજા આવી જતા. તો આપણે એનું કારણ નહોતા જાણતા, તો ડૉક્ટર પાસે જઈને દવા લઈ આવીએ. ડૉક્ટર પાસે જઈએ એટલે ડૉક્ટર કે સારું આ દવા લઈ લો, સોજો મટી જશે, દુખાવો મટી જશે. આવું થાય એટલે દવા લઈએ એટલે થોડી રાહત રહે, પછી સેમ વસ્તુ 2-3 મહિના પછી પાછી ફરીથી થવા માંડે. આવું એટલે આવું લગભગ જોવા જઈએ ને તો 5-7 વર્ષથી આવું થતું, પણ એનું મૂળ કારણ પર નહોતા આવતા. પણ એમ કરતાં કરતાં છેલ્લે 2018માં બાનું બ્લડ લોસ થયો. બ્લડ લોસ એટલે લોહીની ટકાવારી ઓછી થઈ ગઈ, શરીર દેખાવા માંડ્યું, કલર શું કે શરીરમાં સફેદ. અને પછી ફરિયાદો પણ થોડી વધી ગઈ કે ભાઈ પેટમાં દુખાવો થાય છે, સોજો આવે છે, આવું. એટલે પછી ડૉક્ટર પાસે ગયા તો એમણે પહેલાં તો રિપોર્ટ કરાયા, તો ત્યાં ખબર પડી કે હિમોગ્લોબિન ઓછું થઈ ગયું છે, બ્લડ કાઉન્ટ્સ ઓછા થઈ ગયા છે. તો કે એના માટે તમારે હવે શું છે આ સ્ટેજે તો કે આપણે દવા આપીએ, પહેલાં જો રિકવરી ના થાય તો બ્લડ ચડાવવું પડશે. તો થોડો ટાઈમ લગભગ 10-15 દિવસની દવા હતી. એના પછી ડૉક્ટરે કહ્યા તમે હવે છે ને બ્લડ ચડાવ્યું, તો હવે રાહ ના જોશો. બ્લડ પછી ચડાવ્યું તાત્કાલિક, અને પછી એ ટાઈમે પછી પાછી સોનોગ્રાફી કરાવી. તો સોનોગ્રાફી જોયા પછી ડૉક્ટરે એમ કહે કે તમારા પેટમાં પાણી છે અને પાણી ખેંચાવવું પડશે, બરાબર. અને લીવર તમારું શું છે ડેમેજ હોય એવું લાગે છે. તો મેં ડૉક્ટરને પૂછ્યું, ડૉક્ટર તો શ્યોર શું છે? બરાબર કે શ્યોરમાં તો એવું છે કે લીવરની તકલીફ વધારે છે. મેં કીધું આનો ઉપાયમાં એવું છે કે જો દવાથી કંટ્રોલ થાય તો ઠીક છે, નહીં તો ઉપાય તમારે છેલ્લો એક જ છે કે ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે. જો ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે તો એના ચાન્સીસ શું? ગેરંટી કશું જ નહીં કે શું તો શરીર માફક આવે તો ઠીક છે, અને તોય લાઈફ ટાઈમ મેડિકલ સપોર્ટ તો રહેશે જ, બરાબર. પછી મેં કીધું અગર જો ના કરાવીએ લીવર ટ્રાન્સપ્લાન્ટ તો ડૉક્ટર કે જે પરિસ્થિતિમાં તમે જીવો છો એ પરિસ્થિતિમાં જેટલો સમય નીકળે એટલું સાચું. એટલે પછી મેં કીધું બીજું કોઈ ઉપાય? તો કે ના, બીજો કોઈ ઉપાય નથી, આ ટ્રાન્સપ્લાન્ટ જ છે છેલ્લો ઉપાય. એ ટાઈમે મેં કીધું આ બધી શું છે, એક તો ખર્ચાળ પ્લસ પીડાદાયક, અને ખર્ચો પણ એવો કે જેની કોઈ ગેરંટી નહીં, અને પીડા તો છે જ, જીવનભરની પીડા તો છે જ મેડિકલ સપોર્ટ. એટલે હું ઓપ્શનલ સારવારના શોધમાં હતો કાયમ. અને શું છે થોડો આપણો બિલીફ પણ પહેલેથી શું છે આપણી આયુર્વેદ તરફ હતો. એટલે પછી મેં થોડું નેટ પર ચેક કર્યું, થોડો ઇન્ફોર્મેશન મળી વિડીયોથી, અને પછી હું અહીંયા આવ્યો. અહીંયા આવીને પછી શું છે જે સરાવ પદ્ધતિ ચાલુ થઈ જાય, તો એમાં મેઇન બધાથી પહેલાં તો શું હતી, પરેજી જ હતી. જે રૂટીનમાં છે એને એ બદલવું પડશે. પરેજી હતી, ડિસિપ્લિન જાળવવી પડે એમ હતી, અને સાથે સાથે દવાઓ. અને એ વસ્તુ કરતાં અત્યારે 8મા-9મા મહિના પહોંચી ગયા છે. બાને જેટલી પણ તકલીફો હતી, શરૂઆતના 15 દિવસની દવા લીધી, 15 દિવસની દવામાં જ બાના પૂર્ણ સોજા જતા રહ્યા. પેટના સોજા પણ પાણી ઓછું થયું મહેસૂસ થયું, વજન 5 કિલો સુધી ઓછું થઈ ગયું, બરાબર. તો એનાથી થોડું બેટર ફીલ થયું. પછી આગળ ટ્રીટમેન્ટ કન્ટિન્યુ કરી. અત્યારે 8 મહિના પૂરા થયા, અત્યારે જરાય સોજા નથી, શરીરમાં કોઈ કમજોરી પણ નથી. જે વેટ લોસ થયું હતું એ પણ વેટ ગેઇન થયું, બરાબર. બ્લડ પણ હવે હિમોગ્લોબિન સારું છે, ડે બાય ડે બધા જ રિપોર્ટો જે હતા એ સુધારા પર આવે છે. અને ત્યારની ફક્ત ડાયટમાં ડૉક્ટરે જે બતાવ્યું કે આ દવાઓ અને તમારે દૂધ પર રહેવું પડશે દિવસનું 3-4 લીટર દૂધ, એ વસ્તુ ફોલો કરી ધીરે ધીરે જેમ જેમ પરિણામો સારા મળતા ગયા, ધીરે ધીરે શું છે ડાયટમાં પાણી પીવાની છૂટ મળી,
પછી ધીરે ધીરે શું છે જવની રોટલી ખાવા માટેની છૂટ મળી, પછી અત્યારે હવે સાથે મગ ખાવાની છૂટ મળી જાય. પણ એટલું કરતા કરતા કે લગાતાર કન્ટિન્યુઅસ પ્રોગ્રેસમાં સુધારો મળ્યો છે તબિયતમાં, અને કોઈ સાઈડ ઇફેક્ટ થઈ નથી, જરાય કમજોરી નથી કે ખોરાક નથી લેતા તો કમજોર થઈશું એવું નથી. વેટ ફરીથી ગેઇન થઈ ગયું છે અને એઝ નોર્મલ આટલી લાઈફ છે. મારું નામ રાયસિંહ ઝાલા છે. આ મારા પત્ની છે. આ 8 મહિના પહેલાં અમે એના સોજા આવી ગયા હતા, તો સોનોગ્રાફી કરાવી, લેબોરેટરી કરાવી તો બ્લડ ઓછું હતું 6 પોઈન્ટ. પછી સોજા આવી ગયેલા તો પછી લીવરની તકલીફ હતી. સોનોગ્રાફીમાં તપાસ કરતો લીવરમાં તકલીફ હતી, તો ડૉક્ટર પછી સલાહ લીધી તો કે તમારે હૃદય લીવર ટ્રાન્સફર કરાવવું પડશે, બ્લડ ચડાવવું પડશે, પછી ઓપરેશન એ કરવું પડશે, શરીરમાંથી પેટમાંથી પાણી ખેંચાવવું પડશે. તો ડૉક્ટર આવી સલાહ બધી આપી તો મેં વિચાર કર્યો કે આ તો બહુ મુશ્કેલીનું કામ છે, ઓપરેશન કરવું પડશે અને પાણી ખેંચાવવું પડશે તો તકલીફ વધારે છે. તો આ દવાખાના આયુર્ભાવનો મને થોડો પરિચય મળ્યો એટલે હું અહીંયા આવ્યો અને અહીંની સલાહ લઈને 8 મહિના પહેલાં જે અહીંયા સલાહ પ્રમાણે પરેજી પાડીને દૂધ ઉપર ખોરાક રાખીને દવા આપી એનાથી સોજા 15 દિવસમાં ઓછા થવા લાગ્યા. આજે 8 મહિનામાં સોજા બિલકુલ મટી ગયા છે, પેટમાં પાણી બિલકુલ નથી, તેમજ લીવરે પણ બિલકુલ નોર્મલ સારું થઈ ગયું છે. અને લોહીનું પ્રમાણ જે 6 પોઈન્ટ હતું પહેલાં તે અત્યારે 7 થી 8 પોઈન્ટ ઉપર પહોંચી ગયું છે. બધામાં બહુ જ સારો સુધારો છે. તો હું કહું છું કે આ આયુર્વેદિક દવા લેવી બહુ જ સારી છે બીજી બધી દવા કરતાં. અહીંયા આયુર્વેદમાં આવ્યા પછી મારો જે અનુભવ છે કે હું આની પહેલાં પણ જે કંઈ દવાખાનાની મુલાકાત લીધી અને જે મને અનુભવ થયા બરાબર, અને જે બી મને કહેવામાં આવ્યું, સાંભળવામાં આવ્યું, એનાથી તદ્દન અલગ રીતે આરોગ્યમાં આવ્યા પછી બીમારી વિશે, ટ્રીટમેન્ટની સારવાર વિશે બરાબર જે બિલીફ બેઠો છે બરાબર એ બહુ સારો રહેલો છે. કે અમને જે વસ્તુ ત્યાં જેટલી પીડાદાયક લાગતી હતી બહારની ટ્રીટમેન્ટમાં, કે ભાઈ એડમિટ થવું દવાખાના દિવસો સુધી બરાબર, સિરિંજોની પીડા બરાબર, જાતની દવાઓ બરાબર, બોટલ ચડાવવા, આવું બધું એવું કંઈ જ અહીંયા નથી થયું બરાબર. જરા પણ પીડા વગર પેશન્ટને પણ એવી કોઈ પીડા નથી થઈ કે ના સગાઓને શું ના પૈસેથી હેરાન થાય છે. એટલે શારીરિક, માનસિક, આર્થિક બધી જ રીતે જે બહાર માણસ હેરાન થઈ જાય છે એની કમ્પેરિઝનમાં અહીંયા અમને માનસિક શાંતિ બરાબર, સામે સ્વાસ્થ્ય પણ મળ્યું છે બરાબર, આર્થિક રીતે પણ બરાબર પરવડે એમ છે. જે છે કે કોઈ સાઈડ ઇફેક્ટ નથી થયા કે એવું કશું જ નથી કે આને લાઈફ ટાઈમ ફોલો કરવું પડે એવું મૂળ વાત આ છે. અને અમને સારા એવા પરિણામ મળ્યા છે અને બધા લીવરના દર્દી માટે આ ટ્રીટમેન્ટ છે પદ્ધતિ બરાબર ઝડપી કાર્યરત છે અને કાયમનો ઉપાય છે. આ કામ ચલાવ ઉપાય નથી, આ કાયમનો ઉપાય છે. અને જે સારવાર પદ્ધતિ અહીંયા છે એમાં કોઈ પ્રકારની પરેશાની નથી બરાબર પેશન્ટને. અને અહીંનો જે સ્ટાફ છે બહુ ફ્રેન્ડલી છે અને શું છે જે ડૉક્ટર છે હેમંત સોની સાહેબ એ સ્વભાવે બહુ જ બરાબર હળી મળી જાય ને મિત્રતાપૂર્વક બહુ વિનમ્ર છે. અને એમને ગમે ત્યારે બી તમે ફોન કરો એટલે પોલાઇટલી તમને આન્સર આપશે અને જરાય કદી એવું નહીં લાગે કે બિઝી છે કે એવું, પોલાઇટલી શાંતિથી જેટલા બી સવાલ હશે ને એના જવાબ આપી દેશે. એટલે હું બહુ આભારી છું એમના માટે. થેન્ક યુ.